हाँ, तो આપણે એડિટ પ્રોફાઇલ વિશે ડિસ્કસ કરી રહ્યા હતા. તો કે એડિટ પ્રોફાઇલ જે છે એમાં આપણે આ રીતનો આપણો પર્ટિક્યુલર લેઆઉટ સેટ કરેલો છે, જેમાં નામ, મોબાઈલ અને ઈમેલ એડ્રેસ એને આપણે ફેચ કરવાનું છે સેશનમાંથી. બરોબર છે. તો હવે જે રીતે માય પ્રોફાઇલમાં આપણે ફેચ કર્યું હતું સેમ રીતે આપણે અહીંયા આગળ ફેચ કરી દઈશું. હવે એડિટ પ્રોફાઇલમાં આપણે અહીંયા આગળ નેમ ને બધી ડિટેલ્સ ફાઇન્ડ કરીએ. તો સૌથી પહેલા માય પ્રોફાઇલમાં જે આપણે લખેલું છે સેમ વસ્તુ અહીંયા આગળ લખવાની છે આપણે. એટલે હું આ કોડ કોપી કરું છું. એડિટ પ્રોફાઇલમાં ઇનપુટ જે છે આપણી પાસે ઇનપુટ ટાઈપ, બરોબર છે, એમાં આપણે એક પેરામીટર એડ કરવું પડશે. વેલ્યુની અંદર તમારે અહીંયા આગળ પેસ્ટ કરવાનું છે. પછી વેલ્યુની અંદર અહીંયા આગળથી પહેલું જે છે સી નેમ છે, બીજું છે આપણું સી મોબાઈલ, થર્ડ વન જે છે આપણું સી ઈમેલ, હવે અહીંયા આગળ અનડિફાઇન્ડ બતાવે છે સેશન વેરિયેબલ, બરોબર છે. હવે આપણે ઇકો ઓલું બી સ્ટાર્ટઅપ કરવું પડશે સ્પેસિફિકલી અહીંયા આગળ. જો અહીંયા આગળથી આપણે સ્ટાર્ટિંગમાં સેશન નથી મૂકેલું, માય પ્રોફાઇલ એડિટ પ્રોફાઇલમાં આપણે ઉપર સૌથી પહેલા સેશન બી મૂકી દઈએ. મેં અહીંયા એડિટ પ્રોફાઇલમાં સેશન મૂકી દીધું છે. હું રિલોડ કરું છું. તમે જોઈ શકો છો એડિટ પ્રોફાઇલમાં મારો ડેટા આવી ગયો છે. નામ બી આવી ગયું છે, મોબાઈલ નંબર બી આવી ગયું છે, ઈમેલ એડ્રેસ બી આવી ગયું છે, બરોબર છે. હવે મારે સબમિટ ઉપર ક્લિક કરું. હવે માની લો નામમાં હું કઈ વેલ્યુ ચેન્જ કરું છું. માની લો અહીંયા આદર્શ પટેલ નું હું પટેલ આદર્શ કરું છું, બરોબર છે. હવે હું સબમિટ કરું તો મારું ડેટાબેઝમાં અપડેટ થવું જોઈએ. તો હવે એના માટે થઈને મારે શું પ્રોસેસ ચેન્જ કરવાની રહેશે? બીજી વસ્તુ, જે એલિમેન્ટ્સને યુઝ કરી અને હું લોગિન કરતો, જેમ કે હું મોબાઈલ નંબરથી લોગિન કરું છું, તો મોબાઈલ નંબર મારે એને અપડેટ કરવા ન આપવો જોઈએ અહીંયા આગળ. કારણ કે અહીંયા હું મોબાઈલ નંબર અપડેટ કરવા આપીશ તો પ્રોબ્લેમ થશે. કારણ કે મોબાઈલ નંબર તમારે વેર કન્ડિશનમાં મૂકવાનો છે અપડેટ કરવા માટે. એટલે મોબાઈલ નંબર જે છે એ હું અહીંયા અપડેટ કરવા નહીં આપું. એટલે નામ આપીશ અને ઈમેલ એડ્રેસ આપીશ, બે વસ્તુ આપીશ. એટલે હું અહીંયા ફરીથી એડિટ પ્રોફાઇલમાં જાઉં છું અને મોબાઈલ નંબર હું અહીંયા રિમૂવ કરી દઉં છું. રિલોડ કરી દઉં છું. જો નેમ અને ઈમેલ એડ્રેસ આવી ગયું છે. હવે એડિટ પ્રોફાઇલમાંથી જ્યારે હું સબમિટ કરું ત્યારે મારે એડિટ પ્રોફાઇલ 2 ઉપર જવું પડશે. તો અહીંયા આગળ મારી પાસે ફોર્મની અંદર એક્શનની અંદર મારું યુઆરએલ લખવાનું છે. તો અહીંયા મારે લખવાનું છે editprofile2.php, બરોબર છે. હું અહીંયાથી પેજને રિલોડ કરું છું 2-3 વાર અને હું અહીંયાથી સબમિટ કરું છું. એટલે તમે જોઈ શકો છો એડિટ પ્રોફાઇલ 2 ઉપર ડેટા જતો રહ્યો મારો, બરોબર. ડોલર પોસ્ટની મદદથી મને અહીંયા ડેટા મળી જશે. કઈ કઈ વસ્તુ મળશે? નેમ અને ઈમેલ એડ્રેસ, બે વસ્તુ મળશે, બરોબર. તો હું આ પેજને બનાવીશ. હવે આ પેજ મારું કોના જેવું હશે? આ મેં રજીસ્ટ્રેશનનું કોપી કરેલું હતું. રજીસ્ટ્રેશન 2 જે છે પેજ એની જેવું જ મારું બીજું પેજ આવશે. તો હું આને કોપી કરી લઉં છું, રજીસ્ટ્રેશન 2 ને સેવ એઝ કરું છું. અહીંયા આગળ હું લખું છું editprofile2.php. હવે એડિટ પ્રોફાઇલમાં મારે કયા કયા વેલ્યુને લેવાની છે? તો કે જો મારી પાસેથી નામ આવે છે એક તો, અને બીજું શું આવે છે? ઈમેલ એડ્રેસ આવે છે, બરોબર છે. મોબાઈલ નંબર જે છે એ મારે લાવવાનો તો છે, કારણ કે વેર કન્ડિશનમાં મૂકવાનો, પણ એ મારે સેશનમાંથી લાવવાનો છે. એટલે પોસ્ટની બદલે હું અહીંયા શું લખીશ? સેશન લખીશ. અને પાસવર્ડ તો મારે કોઈ જરૂરિયાત નથી, એટલે પાસવર્ડ હું નહીં લાવું. અને અહીંયા મારે સેશનમાંથી લાવવું છે, એટલે મારે સેશન સ્ટાર્ટ અહીંયા આગળ કરવું પડશે, તો જ મારું સેશન વેરિયેબલ ચાલશે. એટલે હું નેમ લઈ આવ્યો પ્રીવિયસ પેજમાંથી, ઈમેલ એડ્રેસ લઈ આવ્યો પ્રીવિયસ પેજમાંથી, મોબાઈલ નંબર હું લાવ્યો સેશનમાંથી. કારણ કે સેશનમાં મારી પાસે મોબાઈલ નંબર પડ્યો છે, એટલે કોણે લોગિન કર્યું છે ને મારી પાસે સેશનમાં ડેટા છે. જેમ કે એક્ઝામ્પલ તરીકે તમે તમારા પીસીમાં લોગિન કર્યું હોય તો તમારો મોબાઈલ નંબર તમારા પીસીના ઈ બ્રાઉઝરના સેશનમાં હશે. મેં લોગિન કર્યું છે મારા પીસીમાં, તો મારા પીસીના મારા બ્રાઉઝરમાં મારું હશે. એટલે હું કઈ બદલીશ તો મારો પ્રોફાઇલ બદલાશે, તમે બદલશો તો તમારો પ્રોફાઇલ બદલાશે. ખ્યાલ આવે છે? એટલે એ સેશન જે છે યુઝર વાઇઝ અલગ અલગ થશે સ્પેસિફિકલી. તો અહીંયા મારી પાસે 3 પેરામીટર આવી ગયા છે. હવે નીચે મને જોઉં છું તો ડેટાબેઝમાં મારું આ કનેક્શન આ બધું બરોબર છે. હવે મારે અહીંયા ઇન્સર્ટ ક્વેરી તો નથી કરવાની, મારે અહીંયા કઈ ક્વેરી કરવાની છે? મારે પ્રોફાઇલ અપડેટ કરવાનો છે. એટલે મારે ક્વેરી કઈ આવશે? અપડેટની ક્વેરી આવશે. તો અપડેટ ક્વેરીનો મને સેમ્પલ કોડ જોઈશે. સો આઈ વિલ ગો ટુ 33 schools
333 સ્કૂલ્સ PHP માં જતો રહું છું. એની અંદર મારી પાસે અહીંયા ડેટાબેઝ સેક્શન્સમાં જતો રહું છું. ડેટાબેઝ સેક્શન્સમાં મારી પાસે અહીંયા આગળ અપડેટ ક્વેરીનો છે, અપડેટ ડેટા લખેલું છે. સો આઈ વિલ ગો ટુ ધ અપડેટ ડેટા. અપડેટ ડેટાની અંદર જે છે મારી પાસે, હવે આ મારી પાસે 4 લાઈન તો ઓલરેડી મારી લખેલી છે. તો નીચેનો બધો કોડ જે છે સ્પેસિફિકલી એ હું લખી લઉં છું, કોપી કરું છું અહીંયાથી સ્પેસિફિકલી. હવે મારી પાસે આ 4 લાઈનને હું છોડી દઉં છું. એની પછીનો નીચેનો બધો કોડને રિમૂવ કરી દઈશ અને હું અહીંયા આગળ પેસ્ટ કરી દઉં છું. તો આ મારી અપડેટ ક્વેરી અહીંયા આગળ આવી ગઈ. હવે અપડેટ ક્વેરી મારે લખવી પડશે કારણ કે મારું ટેબલ અલગ છે, આ તો સેમ્પલ છે, બરોબર છે. આ બધું મારું કનેક્શનનું પરફેક્ટ છે. અપડેટ પછી મારું ટેબલનું નામ લખવું પડશે. સો લેટ અસ ગો ટુ ધ phpMyAdmin. phpMyAdmin માં જાઉં છું. હું અહીંયા આગળ બ્રાઉઝમાં જાઉં છું. એટલે જો અહીંથી મને ટેબલનું નામ મળી ગયું કે મારું કયું છે, તો કે અપડેટ પછી મારું ટેબલનું નામ આવશે. મારે સેટ શું કરવાનું છે, તો કે મારે નામ અને ઈમેલ એડ્રેસ. તો CNAME ને મારે સેટ કરવાનું છે. સેટ CNAME ઇઝ ઇક્વલ ટુ, હવે CNAME જે છે એટલે નેમ મારી પાસે કયા જગ્યા આવે છે, કયા વેરિયેબલમાં આવે છે, અહીંયા $P1 માં. તો હું અહીંયા આગળ લખી દઈશું $P1. અને બીજો મારો પેરામીટર શું આવે છે, તો કે C ઈમેલ. તો કે C ઈમેલ મારી પાસે ક્યાં આગળ આવે છે, ઉપર જોઈ લો. C ઈમેલ ક્યાં છે મારી પાસે, $P2 માં આવે છે. એટલે હું અહીંયા આગળ લખી દઈશ $P2. અને વેર કન્ડિશન છે. વેર કન્ડિશનમાં મારે શું મૂકવાનું રહેશે, તો કે મોબાઈલ નંબરથી મારે વેરીફાઈ કર, કારણ કે યુઝરને હું લોગિન કરું છું મોબાઈલ નંબરથી. એટલે મોબાઈલ નંબરથી મારે વેર કન્ડિશનમાંથી એપ્લાય કરવાનું છે. તો C મોબાઈલ ઇઝ ઇક્વલ ટુ, અહીંયા આગળ આપણે સિંગલ કોટમાં લખવાનું છે. મોબાઈલ નંબર આપણી પાસે ક્યાં છે, કયા પેરામીટરમાં છે, સ્ક્રીન ઉપરથી ક્યાં છે, P3. એટલે અહીંયા આગળ લખી દઈશ P3 માં. એટલે આ આખી ક્વેરી મારી બની જશે. અહીંયા આગળ મેં વેરિયેબલના નામ ભલે લખ્યા છે પણ એમાં એકચ્યુઅલ વેલ્યુ આવશે. તો આ મારી ક્વેરી બની ગઈ. અહીંયા રેકોર્ડ અપડેટેડ સક્સેસફુલી. એની બદલે અહીંયા આગળ તમારે રીડાયરેક્ટ કરવું હોય તો પછી રીડાયરેક્ટ કરી શકો છો કે માય પ્રોફાઇલમાં જાય અને અપડેટેડ ડેટા બતાવે, એક્ઝામ્પલ તરીકે. આવું કરવું હોય તો કરી શકો છો. અત્યારના કેસમાં આપણે પહેલા ડિસ્પ્લે કરીએ એટલે આપણને ખબર પડે કે ભાઈ રેકોર્ડ મારો અપડેટ થયો છે કે નથી થયો, બરોબર છે. હવે હું અહીંથી ફરીથી મારા પેજમાં જતો રહું છું. હું અહીંયા 2-3 વાર રિલોડ કરું છું. તમે જ્યારે કોઈ બી પેજમાં ફરીથી આવો એટલે 2-3 વાર રિલોડ કરી દેવાનું સ્પેસિફિકલી. શું કામ રિલોડ કરવાનું, કે તમે કોઈ બી કન્ટેન્ટમાં ચેન્જ કર્યો હોય તો રિલોડ નહીં કરો ત્યાં સુધી રિફ્લેક્શન નહીં આવે. એટલે કમ્પલસરી તમારે રિલોડ કરી દેવાનું છે. હવે હું અહીંયા આદર્શ પટેલ લખ્યું છે, આદર્શ પટેલ 2 કરી દઉં છું અને ઈમેલ એડ્રેસમાં પાછળ 2 લગાડી દઉં છું, બરોબર છે. હું અહીંયા સબમિટ ઉપર ક્લિક કરું છું. હવે અહીંયા મોબાઈલ નંબર એને ન મળ્યો, લાઈન નંબર 7 માં એરર બતાવે છે, SCSSION. હા, અહીંયા મોબાઈલ નંબર જે છે એ આપણો C મોબાઈલ છે, બરોબર છે. C મોબાઈલ જે આપણે વેરિયેબલનું નામ ભૂલથી ખોટું લખ્યું હતું. હું અહીંયાથી અપડેટ કરી દઉં છું, રિલોડ કરું છું. જો અહીંયા રેકોર્ડ અપડેટેડ સક્સેસફુલી આવી ગયું છે. આપણે ડેટાબેઝમાં જોઈએ, બ્રાઉઝમાં જઈએ તો બ્રાઉઝમાં તમે જો આદર્શ પટેલ 2 આવી ગયું અને ઈમેલ એડ્રેસમાં બી પાછળ 2 આવી ગયું. એટલે આ મારો માય પ્રોફાઇલ જે છે એ અપડેટ થઈ ગયું. હવે એની પછી હું ફોર એક્ઝામ્પલ માય પ્રોફાઇલમાં જઉં છું તો મને અહીંયા બતાવશે કે નહીં બતાવે, આન્સર આપો પહેલા મને, પછી હું ઓપન કરું. હા, બતાવશે. ચલો ઓપન કરું. અહીંયા તો નથી બતાવતું. હું રિફ્રેશ બી કરું 2-3 વાર. અહીંયા માય પ્રોફાઇલમાં કેમ જૂનો ડેટા બતાવે છે, કોઈ મને કહી શકશે ઓનલાઈન અથવા ઓફલાઈનમાંથી કે માય પ્રોફાઇલમાં જે મને ડેટા બતાવે છે મેં આદર્શ પટેલ 2 થઈ ગયું. જો ડેટાબેઝમાં બતાવું કે ડેટાબેઝમાં શું છે, ડેટાબેઝમાં બ્રાઉઝ કરીને બતાવું છું. જો નામ અહીંયા શું છે, આદર્શ પટેલ 2 છે અને ઈમેલ એડ્રેસમાં બી પાછળ 2 લખાયેલું છે, જોઈ લો છે. તો અહીંયા કેમ મને નથી બતાવતું? ઓનલાઈન મેમ્બરમાં કોઈ મને કહી શકે છે કે વોટ ઇઝ ધ કરેક્શન્સ આઈ નીડ ટુ ડુ, શું ભૂલ છે અથવા શું કરેક્શન્સ કરવાની જરૂરિયાત છે મારે? હમણાં આ પોઈન્ટ આપણે ડિસ્કસ કર્યો હતો થોડી વાર પહેલા જ. જો કદાચ યાદ હોય તો મને કહો. મેં એવું કીધું હતું કે જ્યારે આપણે લોગિન કરીએ ત્યારે આ સેશનના વેરિયેબલ સેટ થાય છે, પછી વેરિયેબલ સેટ થતા નથી. એટલે મેં તો એડિટ કર્યું, એ ક્યાં કર્યું? ડેટાબેઝમાં કર્યું ને, પણ મેં લોગિન તો કર્યું નથી અત્યારે ફરીથી. જ્યાં સુધી હું ફરીથી લોગિન નહીં કરું ત્યાં સુધી આ ડેટા મને જૂનો જ બતાવશે. એટલે હવે એના માટે મારે શું કરવું પડે? સૌથી પહેલા login.php માં જતા રહેવું પડે, બરોબર. હું અહીંયા ફરીથી મોબાઈલ નંબર મારો નાખું છું, બરોબર છે. અહીંયા પાસવર્ડ 1 2 3 4 5 નાખું છું, લોગિન કરું છું. લોગિન કર્યા પછી હું હોમ પેજમાં આવી ગયો. જો અહીંયા મારું નામ આવી ગયું નવું, જોઈ લો, આદર્શ પટેલ 2 આવી ગયું. હવે હું અહીંયાથી જાઉં છું માય પ્રોફાઇલમાં, તો જો માય પ્રોફાઇલમાં અપડેટેડ આવી ગયું, જોઈ લો. હવે
કોન્સેપ્ટ ખ્યાલ આવે છે? એટલે જ્યારે લોગિન કરો છો ત્યારે સેશનના વેરિયેબલ ત્યારે જ સેટ થાય છે. હા, પછી તમારે સેટ કરવા હોય તો કરી શકાય છે, નથી કરી શકાતું એવું નથી. તો મારે શું કરવું પડે? એડિટ પ્રોફાઇલનો આજે એડિટ પ્રોફાઇલ 2 જે છે એમાં મારે સેશનની અંદરના વેરિયેબલને બદલવા પડે. આ જ્યારે અપડેટેડ થઈ જાય તો મારે શું કરવું પડે અહીંયા આગળથી? તો કે મારે અહીંયા વેરિયેબલ સી, જો કયા કયા વેરિયેબલને આપણે અપડેટ કરીએ છીએ? સી નેમને કરીએ છીએ. તો સી નેમ આપણી પાસે ક્યાં છે? P1 માં છે, $P1 માં. તો અહીંયા લખીશ $P1. પછી સી ઈમેલ ને બી કરીએ છીએ. સી ઈમેલ ક્યાં છે આપણી પાસે? ઓનલાઈન મેમ્બર મને કોમેન્ટમાં જણાવતા જાવ તો મને ખ્યાલ આવે કે તમે એક્ટિવ છો, તમને સમજાઈ રહ્યું છે. અહીંયા મારી પાસે સી ઈમેલ છે, પેરામીટર 2 માં છે. હવે હું ફરીથી જો રીલોડ કરું છું અહીંયા પેજને, બરોબર છે. હવે અહીંયા આગળ મારે પાછું આ જૂનું બતાવે છે મને, એટલે મારે એડિટ પ્રોફાઇલ અત્યારે તો ડાયરેક્ટ અહીંથી ખોલવું પડશે. જો એડિટ પ્રોફાઇલમાં મારું આ જૂનું ડેટા આવી ગયો નવો. હવે આ 2 ની બદલે હું 3 કરું છું અને સબમિટ કરું છું, બરોબર. એટલે મને શું આવ્યું? રેકોર્ડ અપડેટેડ સક્સેસફુલી. હવે હું અહીંયાથી માય પ્રોફાઇલ ખોલું છું. તમે જોઈ લો, ડેટા અપડેટ થઈ ગયો સીધો જ, કારણ કે સેશન વેરિયેબલને મેં અપડેટ કરી દીધા. કયા પેજમાંથી મેં કરી અપડેટ? એડિટ પ્રોફાઇલ 2 માંથી. જ્યાં આગળ પ્રોફાઇલ તમે અપડેટ કરો છો એટલે મેં સાથે સાથે સેશન વેરિયેબલને બી અપડેટ કરી દીધા. એટલે બધી જગ્યાએ સેશનમાં નવી વેલ્યુ મળી જાય. કોન્સેપ્ટ ક્લિયર થાય છે? એટલે ડેવલપરે આ બધી નાની નાની વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. માઇક્રો લેવલનું પ્લાનિંગ તમારે કરવું પડશે. ડેવલપર એનો મતલબ એમ નથી કે કોડ કોપી પેસ્ટ કરીને મૂકી દઈએ તો ચાલી જાય, નો ચાલે. બહુ વિચારવું પડે આપણે. કયા પેજમાં કઈ જગ્યાએ શું ચેન્જ કરવાનું છે, શું નથી કરવાનું, કયા ડોટ મૂકવાનો છે, કયા સેમિકોલન મૂકવાનો છે, આ બધા જ પેરામીટર તમારે ધીમે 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 સમજવાના છે. એટલે આમાં 100% એટેન્શન સાથે જ કામ કરવાનું છે. આજે તમને એમ થાય છે કે આજે મને મૂડ નથી, સાહેબ સમજાતું નથી, તમે ઘરે જતા રહ્યો, કોઈ ટેન્શન નથી. એક દિવસ પડશે, કાંઈ નહીં થઈ જવાનું આપણે. પણ જ્યારે આવો છો કરવા માટે ત્યારે 100% મગજ લઈને આવો કે ના આજે તો મારે કરવું જ છે. કારણ કે નહીતર નહીં ડાયજેસ્ટ થાય. આ હું પ્રેશરથી અંદર નહીં ઘુસાડી શકું. ઇટ ઇઝ નોટ પોસિબલ એટ ઓલ. બરોબર છે? પ્રેશરથી હું તમને લખવાનું એસાઇનમેન્ટ આપું તો પરાણે તમે લખી લો, એ અલગ વાત છે, પણ મગજમાં ઘુસાડવાનું છે પ્રેશરથી નહીં જાય. એટલે તમારું માઇન્ડ ફ્રેશ હોવું બહુ જરૂરી છે આના માટે. એટલે તમે ફ્રેશ થઈને આવો માઇન્ડથી તો તમને ફટાફટ સમજાઈ જશે. કારણ કે આમાં બધા ઘણા બધા પોઈન્ટ ડિસ્કસ કરવાના છે આપણે. એક એક વસ્તુને ચેક બી કરવાની છે. અત્યારે તમે જો તો ઘણી બધી જગ્યાએ લિંક જ નથી મારી આપેલી, તો આ બધા પેજને મારે અપડેટ કરવા પડશે ધીમે ધીમે તો પ્રોપર થશે. પાછા ચેક બી કરવા પડશે બધા પેજને, બરોબર છે? જો હવે અત્યારે આ પેજમાં ગયો તો આ પેજમાં મેનુ નથી આવતું. હવે મેનુ મેં કયા પેજમાં મૂકેલું છે? પ્રોપર ઇન્ડેક્સ વાળા પેજમાં મૂકેલું છે. તો આપણે ઇન્ડેક્સમાંથી કોપી પેસ્ટ કરીને બધામાં મેનુ પ્રોપર સેટ કરી દઈએ. હવે આવું બધું નાનું નાનું સેટઅપ કરવાનું રહેશે આપણે. જેમ જેમ પેજ બનતા જાય, પ્રોપર સેટ થતા જાય એટલે કરી દઈએ. એટલે જો સૌથી પહેલા હું ઇન્ડેક્સ પેજમાં જાઉં છું. ઇન્ડેક્સ પેજમાં મેં મેનુ સેટ કરેલું છે. જો અહીંયા મેનુ છે મારું, માય પ્રોફાઇલમાં માય પ્રોફાઇલ છે, પણ એડિટ પ્રોફાઇલમાં મારે અહીંયા એડિટ પ્રોફાઇલ લખવું પડશે લિંકમાં. ચેન્જ પાસવર્ડમાં ચેન્જ પાસવર્ડ, લોગઆઉટ વાળામાં લોગઆઉટ. આ ફાઇલ હું બનાવીશ અત્યારે, બરોબર? મને ખબર છે કે હું આ ફાઇલના નામ આપવાનું છે, હું આપી દઉં છું. એટલે મારે પછી કોપી પેસ્ટ કરું તો ફરીથી વર્કઆઉટ કરવાનું નો રહે. હવે જો અહીંયાથી મેં આટલો કોડને કોપી કરીશ, બરોબર છે? ઈ માય એકાઉન્ટ પછી મારે મૂકવાનો છે. હવે આ કયું મારું પેજ ખુલ્લું છે? જો માય પ્રોફાઇલ ખુલ્લું છે, તો માય પ્રોફાઇલમાં જાઉં છું. માય પ્રોફાઇલમાં મારે માય એકાઉન્ટ ગોતવાનું છે. ક્યાં આગળ છે માય એકાઉન્ટ? જો અહીંયા કોઈ જગ્યાએ હશે માય એકાઉન્ટ. જો માય પ્રોફાઇલમાં આ તો પ્રોફાઇલ આવી ગયું, નીચે છે કઈ ગયું? હોમ, મેનુ, કેટેગરી. હા, અહીંયા કસ્ટમર સર્વિસ આવ્યું, એની ઉપર હશે મલ્ટી અને શોપ. આ મેનુ આવી રહ્યું છે માય પ્રોફાઇલ .php. માય પ્રોફાઇલમાં માય એકાઉન્ટ મને મળતું નથી. હું સર્ચ કરું છું માય એકાઉન્ટ. ઓકે, તો જો માય એકાઉન્ટમાં જાઓ તો અહીંયા આગળ આ માય એકાઉન્ટ ઈ નથી આવ્યું જે હું ગોતી રહ્યો છું. કેમ આવું થાય છે? માય પ્રોફાઇલ અને PHP, એની ઉપર USD ને એવું બી લખેલું છે, તો એ છે અહીંયા આગળ. ચલો ટોપમાં જઈને સર્ચ કરીએ આપણે. જો અહીંયા સાઇન ઇન આવ્યું. હા, માય એકાઉન્ટ આવ્યું. અહીંયા એમાં સાઇન ઇન અને સાઇન અપ આવે છે, બરોબર છે? એટલે માય એકાઉન્ટ પછી આ કોડને મારે ડિલીટ કરી દેવાનો છે અને હું જે કોપી કરીને લાવ્યો એને મારે પેસ્ટ કરવાનો છે.
બરોબર છે. હું અહીંયા રિલોડ કરું છું. હવે તમે જો મારું મેનુ બદલાઈ ગયું. મેં લોગિન કરેલું છે એટલે મારું આ મેનુ આવી ગયું છે. બરોબર છે. હવે આવું જ હું અહીંયાથી એડિટ પ્રોફાઇલ ખોલું છું. એટલે જો એડિટ પ્રોફાઇલમાં પાછું મેનુ આવ્યું કે નો આવ્યું? હા કે ના? નથી આવ્યું. આ લોગિન કરેલું છે, મેનુ મારું લોગિન વાળું આવવું જોઈએ ને. આ તો ઓલું ખોટું મેનુ બતાવે છે મને. હા, એટલે એડિટ પ્રોફાઇલમાં પાછું મારે સેમ ચેન્જ કરવો પડશે. એટલે એડિટ પ્રોફાઇલમાં પાછું મારે માય પ્રોફાઇલ ગોતવાનું અહીંયાથી. જો અહીંયા આગળ મને મળશે. જો અહીંયા આગળ માય એકાઉન્ટ મળી ગયું. આ ડિવિઝનને ડિલીટ કરી દેવાનો છે. ઓનલાઈન મેમ્બર મને કોમેન્ટમાં જણાવો, ખ્યાલ આવે કે તમને સમજાઈ રહ્યું છે. ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન જણાવો. ઇન્ટરેક્ટિવ સેશન રાખો તો મજા આવશે તમને બી, તો મને બી મજા આવશે. એડિટ પ્રોફાઇલમાં જાઉં છું. જો એડિટ પ્રોફાઇલમાં મેનુ આવી ગયું હવે. બરોબર છે. હવે એડિટ પ્રોફાઇલમાંથી હું સબમિટ કરીશ તો ઈ પેજ તો ઓપન નથી થતું. એટલે ફરતી નામ આવી જાય છે. એટલે મારે એમાં જરૂરિયાત નથી. બરોબર છે. હવે આ અપડેટેડ પ્રોફાઇલ સક્સેસફુલી એડિટ પ્રોફાઇલ થાય છે તો એની પછી આપણે માય પ્રોફાઇલમાં રીડાયરેક્ટ કરી દઈએ કે ભાઈ આ કામ પતી ગયું તમારું. તો ઇકોને હું બંધ કરી દઉં છું અને હું અહીંયા લખી નાખું છું હેડર વાળી લાઈન ઓલરેડી લોગિન ટુ માં આપણે લખેલી છે. જો બરોબર, તો હું અહીંયાથી એડિટ પ્રોફાઇલમાં લઈ લઉં છું. અહીંયાથી હું લખી દઉં છું માય પ્રોફાઇલ ડોટ પીએચપી. એટલે હું જ્યારે પ્રોફાઇલને એડિટ કરીશ, હવે માની લો કે આ પેજને હું રિફ્રેશ કરું છું, હું અહીંયાથી હવે 3 ની બદલે 4 કરી દઉં છું. બરોબર છે. સબમિટ કરું છું એટલે સીધું ક્યાં આવી ગયું જોઈ લો, માય પ્રોફાઇલ ઉપર આવી ગયું કે મેં રીડાયરેક્ટ કર્યું. હા, હા, એમાં બી આપણે એવું જ કરી દેવાનું. હવે માની લો કે હવે લોગઆઉટ અત્યારે નથી કરવો, લોગઆઉટ નો બી આપણે કોડ જોઈ લઈએ એટલે આપણે ઈ બી કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. પછી એક ચેન્જ પાસવર્ડ જ રહી સ્પેસિફિકલી. તો લોગઆઉટમાં તો બહુ સિમ્પલ કોડ કરવાનો છે. આપણે કોઈ બી પેજને હું સેવ એઝ કરી દઉં છું લોગઆઉટ તરીકે. logout.php માં સેશન સ્ટાર્ટ કરવાનું છે અને તમે જેટલા સેશનમાં વેરિયેબલ સેટ કર્યા હોય એને અનસેટ કરી દેવાના. જો પહેલા તમે સી મોબાઈલ કર્યો છે, સી ઈમેલ કર્યું છે અને સી નેમ કરેલું છે. બરોબર છે. આટલા તમારે વેરિયેબલને કાઢી નાખવાના છે અને એની પછી હેડર કરી અને તમારે લઈ લેવાનું છે લોકેશન index.php. બરોબર છે. આ લોગઆઉટ નું મારું પેજ બની ગયું છે. હું અહીંયા રીલોડ કરું છું. લોગઆઉટ નું પેજનું મેં લિંક તો આપેલી છે અહીંયા આગળ logout.php. હું ક્લિક કરું છું એટલે મારું ક્યાં આવી ગયું? ઇન્ડેક્સ ઉપર. અને જો ઇન્ડેક્સ પછી આ વેલકમમાં નામ મારું જતું રહ્યું જોઈ લો. અને ત્યાં શું આવી ગયું? ગેસ્ટ આવી ગયું. એટલે મારું સેશન ટર્મિનેટ થઈ ગયું. તમે એમેઝોન ની વેબસાઇટમાં લોગઆઉટ કરો છો તો કોઈ બી વેબસાઇટમાં લોગઆઉટ કરો છો સેશન ટર્મિનેટ થાય છે. ઈ મેં કર્યું આ. એટલે હવે તમે આ માય એકાઉન્ટમાં જોશો તો શું આવ્યું? સાઇન ઇન અને સાઇન અપ. એટલે ઓલું મેનુ જતું રહ્યું. હવે હું સાઇન ઇન માં જાઉં છું. હવે તમે જે પ્રશ્ન પૂછો છો એને આપણે ડિસ્કસ કરીએ. જો હવે અહીંયા સાઇન ઇન માં લિંક નથી પાછી. જો સાઇન અપ માં લિંક આવી પણ સાઇન ઇન ની લિંક રહી ગઈ છે. એટલે પાછું ઇન્ડેક્સમાં જવું પડશે મારે અને ઇન્ડેક્સમાં સાઇન ઇન ની લિંક આપવી પડશે. એટલે હું ઇન્ડેક્સ વાળામાં જાઉં છું. જો આ સાઇન ઇન છે એમાં મારે લિંક આપવી પડશે. એમાં મારું છે login.php અને સાઇન ઇન. આ બટન વાળી લાઈન છે એને હું રિમૂવ કરી દઉં છું. હવે ઇન્ડેક્સમાં રીલોડ કરું છું. હવે આ પાછું જો રજીસ્ટ્રેશન પેજ છે, રજીસ્ટ્રેશન પેજમાં પાછી લિંક આપવી પડશે. અરે કે એમાંય નહીં હોય. બરોબર, એટલે આ લાઈનને હું કોપી કરી લઉં છું. હું રજીસ્ટ્રેશનનું પેજ ઓપન કરું છું. એમાં બી મારે આ મૂકવી પડશે લાઈનને. એટલે જો તમારો એક પ્રોપર કોડ બની જાય ને પછી જો તમે કોપી પેસ્ટ કરશો ને તો તમારું રીવર્ક ઓછું થઈ જશે. નહીતર તમારું રીવર્ક બહુ રહેશે. હવે અહીંયા તો માય એકાઉન્ટ નું આપણે મેનુ સેટ કરવાનું બાકી છે. બરોબર છે. જનરલી રજીસ્ટ્રેશન હશે તો ત્યારે તો તમારું માય પ્રોફાઇલ બતાવવાનો કોઈ ચાન્સીસ છે જ નહીં. બરોબર છે. એટલે અહીંયા આગળ આપણે કરવું હોય તો ઇન્ડેક્સમાં કરવું છે, મૂકવું હોય તો મૂકી શકાય છે, વાંધો નથી. લેટ્સ પુટ ઇટ. આપણે મૂકી દઈએ કોડને બધી જગ્યાએ મૂકીએ છીએ તો પછી કયું પેજ હતું મારું? રજીસ્ટ્રેશન પેજ હતું. રજીસ્ટ્રેશન પેજમાં આ મારે ડિવિઝનને રિમૂવ કરવાનો છે અને અહીંયા આગળ મારે પેસ્ટ કરી દેવાનો છે કોડ. ઓનલાઈન મેમ્બર મને કોમેન્ટમાં જણાવો યસ નો. ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન મને મોકલો. હું રજીસ્ટ્રેશન પેજમાં જોઉં છું. મારું મેનુ અહીંયા આગળ જો લિંક હવે આવી ગઈ. અહીંયા લિંકમાં નીચે બતાવે છે login.php બતાવે છે, register.php બતાવે છે. હવે અહીંથી હું લોગિનમાં જાઉં છું. ઓકે, હવે લોગિનમાં મેનુ આવે છે તો કે લોગિનમાં હા. હવે અહીંયા સાઇન ઇન નથી લિંક આવતી. જો રજીસ્ટ્રેશનની લિંક બી નથી આવતી. એટલે મારે લોગિન વાળામાં બી કરવાની છે.
હા, લોગિન વાળું જે છે એમાં મારે જો આ ડિવિઝનને રિમૂવ કરવાનો છે, પેસ્ટ કરી દીધું છે, રીલોડ કરું છું. હવે તમે અહીંયા જો સાઇન ઇન ની લિંક આવી ગઈ છે, રજીસ્ટ્રેશન ની લિંક આવી, એટલે આ તમારે દરેક પેજમાં રિપીટ કરવું પડશે. બરોબર છે. હવે અહીંયા કસ્ટમર સર્વિસમાં વેલકમ વાળું ન આવ્યું પાછું, તો એનો કોડ કોપી પેસ્ટ મારવો પડશે તમારે. જેટલા પેજ તમે બનાવતા જાવ છો એ બધા પેજમાં તમારે કોપી પેસ્ટ કરતા જવાનું રહેશે. કાં તમે બધા પેજ પહેલા સ્ટ્રક્ચર બનાવી નાખો, છેલ્લે કોપી પેસ્ટ મારો, એ તમારી ચોઈસ. હવે આપણે લોગિન કરીએ, મોબાઈલ નંબર નાખું છું, પાસવર્ડ નાખું છું, લોગિન ઉપર ક્લિક કરું છું, એટલે અહીંયા વેલકમ આદર્શ પટેલ 4 આવી ગયું છે. બરોબર, જો આ રીડાયરેક્ટ મેં કરી દીધું છે. હવે એટલે લોગિન થશે તો હોમ પેજ ઉપર આવી જશે. તમારે હોમ પેજ ની બદલે માય પ્રોફાઇલ ઉપર લઈ જવું હોય તો લઈ જઈ શકો છો, મને વાંધો નથી. બરોબર છે. હવે તમારી ચોઈસ છે તમારે ક્યાં લઈ જવું છે. અમુક વેબસાઇટમાં જશો તો એ હોમમાં લઈ જાય, અમુક પ્રોફાઇલ અમુક માય પ્રોફાઇલમાં લઈ જાય છે. હવે અહીંયાથી હું માય પ્રોફાઇલ ખોલું છું તો માય પ્રોફાઇલ બી ખુલી જાય છે, એડિટ પ્રોફાઇલ ખોલું છું તો એડિટ પ્રોફાઇલ બી ખુલી જાય છે, લોગઆઉટ કરીશ તો લોગઆઉટ બી થઈ જશે. ચેન્જ પાસવર્ડનું પેજ અત્યારે બાકી છે, જે મેં નથી બનાવ્યું. બરોબર છે. તો આટલો કોન્સેપ્ટ બધાને ક્લિયર થઈ ગયો છે. આ તમારે જનરલાઇઝ છે, આમાં કોઈ પ્રોજેક્ટ સ્પેસિફિક વાત નથી કરી રહ્યો. તમારો પ્રોજેક્ટ કોઈ બી હોય તમારે આટલા પેજ તો બનાવવા પડશે ને બનાવવા જ પડશે. મારી પાસે ટેમ્પલેટમાં બધું નહોતા તો મેં પેજ નવા બનાવ્યા છે. તમારી પાસે ટેમ્પલેટમાં હોય તો એ પેજને યુટિલાઇઝ કરો તો તમારો ટાઈમ થોડો બચી જશે. ખાલી તમારે PHP નો કોડ જ કરવાનો રહેશે, HTML નો ને CSS નો JavaScript નો બધો કોડ તમને તૈયાર મળી જશે. બધાને ક્લિયર થઈ ગયું છે ઓનલાઈન પ્લસ ઓફલાઈન? તો આ થયું આપણું ફ્રન્ટ એન્ડ નું. આ બધી જ વાત આપણે જે કઈ બી કરી રહ્યા છીએ બધી ફ્રન્ટ એન્ડ ની વાત કરી રહ્યા છે. બરોબર છે. આપણે જે ડિસ્કશન ગઈકાલે કરેલું હતું, બરોબર, કે ઈ કોમર્સ વેબસાઇટ આપણે સિંગલ વેન્ડર માટેની બનાવી રહ્યા છે. એમાં હવે કયા કયા પેજ મારા બની ગયા જો. ગઈકાલે આપણે રજીસ્ટ્રેશન ને લોગિન 2 પેજ બનાવ્યા હતા. હવે મારે કયા પેજ બની ગયા તો કે માય પ્રોફાઇલ મારું બની ગયું, એડિટ પ્રોફાઇલ બની ગયું, લોગ આઉટ બની ગયું, ચેન્જ પાસવર્ડ હું તમારા ઉપર છોડું છું, એ હું નહીં બનાવું, એ તમારે બનાવવાનું છે. ગોતો. બરોબર છે. હવે એની પછી કેટેગરી લાવવાની છે, પ્રોડક્ટ લાવવાની છે, એડ ટુ કાર્ટ કરવાનું છે, ચેકઆઉટ કરવાનું છે, ઓર્ડર કરવાનું છે. પણ એના માટે થઈ હવે મારે કેટેગરી લાવી છે. બરોબર છે. હવે માની લો કે હું અહીંયા હોમ પેજમાં જાઉં છું, મારે કેટેગરી લાવી છે. તો હવે આ કેટેગરી, આ બધી કેટેગરી છે. હવે કેટેગરી લાવવા માટે મારે કેટેગરીનો ડેટાબેઝમાં કેટેગરીની એન્ટ્રી તો કરવી પડશે ને. તો એ આવશે ક્યાંથી? એડમિન પેનલમાંથી. હવે ઈ કામ કોનું છે? એડમિન નું કામ છે. એટલે નીચે એડમિન છે ને એનું કામ શું છે? કેટેગરી નાખવાનું છે. તો જ્યાં સુધી હું અહીંયા નહીં પહોંચું ત્યાં સુધી કેટેગરી નહીં આવે. એટલે મારે હવે શું કરવું પડશે સ્પેસિફિકલી કે એડમિન પેનલ સેટ કરવી પડશે. પહેલા એડમિન પેનલ સેટ કર્યા પછી એમાં મારે કેટેગરીને એડ કરવી પડશે. ઈ કેટેગરી મારા ડેટાબેઝમાં એડ થશે અને ડેટાબેઝમાંથી મારા ફ્રન્ટ એન્ડ બાજુ કેટેગરી લોડ થશે. કોન્સેપ્ટ સમજાઈ રહ્યો છે? અરે કે ઈ કામ એડમિન નું છે. એડમિન જ્યાં સુધી કેટેગરી નહીં નાખે ત્યાં સુધી કેટેગરી આવશે નહીં. તો હવે એડમિન માટે આપણે કયું ટેમ્પલેટ વાપરવાની વાત કરેલી હતી એડમિન ફંક્શનાલિટી માટે? યસ, એડમિન LTE. મેં તમને કીધું હતું કે એડમિન માટે આપણે એડમિન LTE ટેમ્પલેટ વાપરશું. હવે આપણે ઈ બાજુ ડિસ્કશન કરીએ. હું આ બધું અત્યારે બંધ કરી દઉં છું, જેટલી બી વિન્ડો ઓપન છે મારી. હવે હું જોઉં છું એડમિન સાઇડ. યુઝર સાઇડ નું બેઝિક ફંક્શનાલિટી મેં કરી દીધી, પણ હવે હું અટક્યો છું કારણ કે જ્યાં સુધી એડમિન નહીં કરે ત્યાં સુધી મારી પાસે યુઝરમાં ડેટા મળશે નહીં. એટલે હવે હું જતો રહું છું એડમિન LTE ટેમ્પલેટમાં. એડમિન LTE ને સૌથી પહેલા તો મારે ડાઉનલોડ કરવું પડશે. હું ડાઉનલોડ ઉપર ક્લિક કરું છું. હવે અહીંયા વર્ઝન 4 એમણે આપ્યું છે લેટેસ્ટ. બરોબર છે. પણ આપણે લેટેસ્ટ વર્ઝનમાં નહીં જતા. લેટ અસ ગો ફિર વર્ઝન 3.2.1. આ સ્ટાન્ડર્ડ વર્ઝન છે, વર્કિંગ પ્રોપર છે. તો હું આ વર્ઝનમાં જાઉં છું. આમાં નીચે તમે જશો તો એસેટ્સમાં source.zip ફાઇલ છે, એના ઉપર તમારે ક્લિક કરવાની છે અને આ ફાઇલને ડાઉનલોડ કરવાની રહેશે. તમે tar gz બી કરી શકો છો. બરોબર છે. એ તમારી ચોઈસ છે કારણ કે આ zip જ છે. બેઝિકલી zip ના અલગ અલગ ફોર્મેટ છે. હું zip ફાઇલ કરું છું સ્પેસિફિકલી. મારું ડાઉનલોડ અહીંયાથી સ્ટાર્ટ થઈ ગયું છે. આનું થોડી સાઇઝ વધારે હશે એટલે થોડો ટાઈમ વધારે લાગશે કમ્પેરેટિવલી. ઓનલાઈન મેમ્બર ફ્રન્ટ એન્ડ નો કોન્સેપ્ટ બધો ક્લિયર થઈ ગયો છે ને? ફ્રન્ટ એન્ડ ક્લિયર એવું મને કોમેન્ટમાં લખીને જણાવો. હવે હું બેકએન્ડ બાજુ વધી રહ્યો છું આગળ, કે ભાઈ બેકએન્ડમાં તમે કઈ રીતે આગળ વધી શકો છો. બેકએન્ડમાં મારે બધા પેજ બનાવવા પડશે જેટલા મેં પ્લાન કર્યા છે. તો વન બાય વન બધા બેકએન્ડના પેજ આપણે બનાવીએ. આ ટેમ્પલેટ ડાઉનલોડમાં થોડી વાર લાગશે કારણ કે આ સાઇઝ આની વધારે રહેશે. એની અંદર બહુ બધી ફાઇલ, બહુ બધું સ્ટ્રક્ચર, બહુ બધું CSS, JavaScript એમણે બનાવીને આપણને તૈયાર આપેલું છે. અને આ ફ્રી ટેમ્પલેટ છે, તમે લીગલી યુટિલાઇઝ કરી શકશો. ઓકે, કુશાબેન ને ફ્રન્ટ એન્ડ ક્લિયર છે. બીજા મેમ્બર્સ
અત્યારે ઘણા બધા મેમ્બર ઓનલાઈનમાં કનેક્ટેડ છો, તો મને એટલીસ્ટ જણાવો કે ફ્રન્ટ એન્ડ ક્લિયર થઈ ગયું છે. ઓકે, ફ્રન્ટ એન્ડ ક્લિયર, મિત ને ડન. હવે આપણે બેકએન્ડમાં જઈ રહ્યા છે. બેકએન્ડ આપણે એકવાર ક્લિયર થઈ જાય થોડું, પછી પાછા ફ્રન્ટ એન્ડમાં આવશું. એટલે થોડું ફ્રન્ટ એન્ડમાં કરવાનું છે, થોડું બેકએન્ડમાં કામ કરવાનું છે. એવી રીતે આપણે ધીમે ધીમે કરતા કરતા આપણો પ્રોજેક્ટ પૂરો થશે બેઝિકલી. ઓકે, રુચિતાબેન ક્લિયર, ફાઇન. તો આ એડમિન એલટી નું ટેમ્પલેટ મારું ડાઉનલોડ થઈ રહ્યું છે. સ્ટીલ ઇટ ઇઝ ઇન અ ડાઉનલોડ પ્રોસેસ. ઓલમોસ્ટ ડાઉનલોડ પતી ગયું છે, પણ વેરિફિકેશન આઈ થિંક થઈ રહ્યું છે. સો ઇટ વિલ ટેક સમ મોર ટાઈમ. લેટ અસ વેઇટ ફોર અ while. થોડી વાર આપણે વેઇટ કરીએ, હમણાં પતી જશે. આ પતી જાય, દીર્ઘને કીધું છે ફ્રન્ટ એન્ડ, ગ્રેટ. હવે આ જે આપણી પાસે ટેમ્પલેટ ડાઉનલોડ થશે, કોઈ મને કહી શકશે કે યુઆરએલ એનું કયું રીતનું આવશે એડમિન માટેનું? સિમ્પલ છે, તમારી જે વેબસાઇટ જે છે એનું તમારું યુઆરએલ છે લોકલહોસ્ટ ની અંદર ઈ-કોમ. તો ઈ-કોમ ની અંદર હું અહીંયા આગળ જો એડમિન લખીશ અને સ્લેશ આપીશ, તો અહીંયા જે વસ્તુ ખુલશે એ મારું એડમિન પેનલ ખુલશે. હવે એડમિન ની બદલે તમે એડમિન પેનલ લખી શકો છો, અથવા તમારે એનું નામ જે બદલવું હોય, સિક્રેટ જે બી નામ લખવું હોય લખી શકો છો. પણ હું અત્યારે એડમિન તરીકે વાપરીશ સ્પેસિફિકલી. જો મારું અહીંયા ટેમ્પલેટ ડાઉનલોડ થઈ ગયું છે, હું અહીંયાથી શો ઇન ફોલ્ડરમાં જાઉં છું. હું અહીંયાથી પહેલા તો કટ કરી લઉં છું આ ટેમ્પલેટને, કારણ કે મારે અહીંયા નથી મૂકવાનું, મારે મૂકવાનું છે ઈ-કોમ ની અંદર, એડમિન ની અંદર. તો ઈ-કોમ ની અંદર હું અહીંયા એડમિન કરીને ફોલ્ડર બનાવું છું, એની અંદર જાઉં છું, પેસ્ટ કરું છું અહીંયાથી હું એક્સટ્રેક્ટ કરી દઉં છું સ્પેસિફિકલી, કારણ કે મારે ટેમ્પલેટને એક્સટ્રેક્ટ કરવું પડશે. ઝીપ ફાઇલ મને મળી છે, તો અહીંયા બાજુમાં ફોલ્ડર બની ગયું છે. અગેન મારે ફોલ્ડર નહીં જોઈએ, મને અહીંયા ડાયરેક્ટ ફાઇલ જોઈશે. એટલે ફોલ્ડરની અંદરથી બધી ફાઇલને હું કટ કરી અને હું બહાર લઈ લઈશ. એટલે હું પહેલા ઝીપ ફાઇલને ડિલીટ કરી દઉં છું, કારણ કે ઝીપ ફાઇલની હવે મારે અત્યારે કોઈ જરૂરિયાત નથી. જરૂરિયાત પડશે તો હું ફરીથી સર્વરમાંથી ડાઉનલોડ કરી શકું છું. હું અહીંયાથી અંદર ગયો ફોલ્ડરમાં, એડમિન એલટીમાં, કંટ્રોલ એક્સ આપું છું, કટ કરું છું, બહાર આવી અને કંટ્રોલ વી આપું છું. એટલે બધી ફાઇલ મારી બહાર આવી જશે. કયા ફોલ્ડરમાં આવી જશે? એડમિન ફોલ્ડરમાં. એડમિન ફોલ્ડર કઈ જગ્યાએ છે? ઈ-કોમ ની અંદર છે. એટલે બ્રાઉઝરમાં મારે લખવાનું localhost/ecom/admin. બરોબર છે. હવે હું અહીંયા બ્રાઉઝરમાં મેં એડમિન localhost ecom admin લખ્યું છે. હું અહીંયા રીલોડ કરું છું. હવે તમે જોઈ શકો છો એડમિન એલટી નું અહીંયા ટેમ્પલેટ લોડ થઈ રહ્યું છે. એટલે આ ટેમ્પલેટ અહીંયા સેટ થઈ ગયું છે. હવે આમાં આપણે રીસ્ટ્રક્ચરિંગ કરીએ કે ભાઈ આપણે કેવી રીતનું આવવું જોઈએ. બાય ડિફોલ્ટ આપણું કયું પેજ આવવું જોઈએ, એની અંદર ધીમે ધીમે બધા પેજને આપણે ધીમે ધીમે સેટ કરીએ સ્પેસિફિકલી. બરોબર છે. તો પહેલું આપણું પેજ કયું આવવું જોઈએ? જ્યારે આપણે એડમિન પેનલ ખોલીએ તો બાય ડિફોલ્ટ આપણું કયું આવવું જોઈએ? લોગિન પેજ આવવું જોઈએ, કારણ કે આપણે એડમિનને લોગિન કરાવડાવવું પડે. બરોબર છે. તો લોગિન પેજ અહીંયા તો ક્યાં છે પહેલા ગોતવું પડશે. તો અહીંયા તમે જશો એક્સ્ટ્રાની અંદર, લોગિન રજિસ્ટ્રેશનમાં જશો, અહીંયા આગળ મારું લોગિન પેજ અવેલેબલ છે, જે મને તૈયાર આપેલું છે વિથ લેઆઉટ. હવે આનું ફોલ્ડર સ્ટ્રક્ચર તમારે જોવું પડશે કે ક્યાં છે. જો કયું ફોલ્ડર છે, આ કયું છે ફોલ્ડરનું નામ? પેજીસ. એની અંદર કયું છે? એક્ઝામ્પલ. અને એની અંદર login.html છે, પણ મારે એને બહાર લાવવું પડશે. login.html ને બહાર લાવવું પડશે. એટલે હવે હું પહેલા તો આ ફોલ્ડરમાં જઈશ. અંદર કયા ફોલ્ડરમાં જઈશ? પેજીસમાં જઈશ, એક્ઝામ્પલમાં જઈશ. અહીંયા લોગિન વાળું મારું પેજ છે login.html, એને હું કોપી કરીશ, એડમિન ની અંદર હું પેસ્ટ કરી દઉં છું. અને બાય ડિફોલ્ટ કઈ ફાઇલ ખુલતી હોય? index.html ખુલતી હોય. તો ઇન્ડેક્સ વાળાનું નામ હું index4 કરી દઉં છું, અને લોગિન વાળું નામ જે છે એને હું કરી દઉં છું index.php. યસ કરી દઉં છું. એક્સટેન્શન બદલ્યું એટલે મને વોર્નિંગ આપી એને કે ભાઈ એક્સટેન્શન બદલાઈ રહ્યું છે. હું અહીંયા હવે એડમિન ખોલું છું. હવે તમે જોશો અહીંયા હું રિફ્રેશ કરું છું એટલે તમે જોવો તો મારું લોગિન નું પેજ તો આવી ગયું, પણ લેઆઉટ બગડી ગયું. કારણ કે CSS અને જાવાસ્ક્રિપ્ટ પહેલા ફોલ્ડર મારી ફાઇલ અંદર હતી, મેં એને કોપી કરીને બહાર લાવ્યો. એટલે જ્યારે અંદર હતી તો અંદરથી ફોલ્ડરનું સ્ટ્રક્ચર એવી રીતે સેટ થયેલું હતું કે જેને CSS અને જાવાસ્ક્રિપ્ટ મળતી હતી. મેં બહાર લઈ લીધી તો એનું ફોલ્ડર સ્ટ્રક્ચર વિખાઈ ગયું. હવે એ વિખાઈ ગયું ખબર કેમ પડશે? તમે અહીંયાથી ઇન્સ્પેક્ટ ઉપર ક્લિક કરશો અને અહીંયા કોન્સોલમાં જશો તો તમને અહીંયા બધી એરર બતાવશે. જો એટલે તમારે એરર અહીંયા આવે તો એનો મતલબ સમજી લેવાનો સ્પેસિફિકલી. અહીંયા તમને કોન્સોલની અંદર એરર આવે તો એનો મતલબ તમારે સમજી લેવાનો કે ભાઈ આ પ્રોબ્લેમ શું છે? તો કે આ CSS અને જાવાસ્ક્રિપ્ટ લોડ નથી થતી. તો હવે આ પ્રોબ્લેમને આપણે સોલ્વ કરીએ. કેવી રીતે થશે?
તો કે એના પાથ બદલવાનો છે આપણે, કારણ કે બે ફોલ્ડર બહાર આવ્યા છે તો આપણે એમાં બી બે ફોલ્ડર બહારનો પાથ સેટ કરી દઈશું એટલે ઓટોમેટિકલી થઈ જશે. હવે હું આ ફાઇલને ઓપન કરું છું નોટપેડ++માં. હવે અહીંયા જોઈ શકો છો, અહીંયા લખેલું છે // એનો મતલબ છે એક ફોલ્ડર બહાર જાઓ, બે ફોલ્ડર બહાર જાઓ. હવે આપણે બે ફોલ્ડર બહાર તો ફાઇલ લઈ લીધી છે એટલે આપણે કરંટ ફોલ્ડરની અંદર પ્લગઇન કરીને ફોલ્ડર મળી જશે. હવે તમે જુઓ આપણી ફાઇલ ક્યાં છે, મારી index.php અહીંયા છે એટલે એકચ્યુઅલી મારું લોગિન પેજ છે અને અહીંયા જ તમે ઉપર જુઓ તો પ્લગઇન કરીને ફોલ્ડર દેખાય છે તમને. એટલે મારું ફાઇલ છે, મારી ફાઇલ છે, ત્યાં જ પ્લગઇન ફોલ્ડર છે. પહેલા એવું હતું કે અંદર હતું એટલે બહાર લાવવાનું હતું, બહારથી પ્લગઇનમાં જવાનું હતું. હવે કરંટમાં છે એટલે મારે આ // ની બદલે શું કરવું પડશે, ખાલી ./ કરવું પડશે. ડોટ એટલે કરંટ ડિરેક્ટરી, ડબલ ડોટ એટલે પેરેન્ટ ડિરેક્ટરી. બરોબર છે. તો હું અહીંયાથી કોપી કરી લઉં છું, ફાઇન્ડ અને રિપ્લેસ કરું છું ./ બરોબર છે. અહીંયા રિપ્લેસ ઓલ કરી દઉં છું. રિપ્લેસ ઓલ એટલે આખી ફાઇલમાં રિપ્લેસ થઈ જશે. બરોબર છે. એટલે જો અહીંયા ચેન્જ થઈ ગયું, અહીંયા બી થઈ ગયું, અહીંયા બી. હવે એવા ઘણી બધી જગ્યા છે, જો અહીંયા બી થયું, અહીંયા મને નથી ખબર કેટલી જગ્યા, જેટલી જગ્યા છે બધી જગ્યા ચેન્જ થઈ જશે. હું સેવ કરું છું ફાઇલને અને હું અહીંયા રીલોડ કરું છું. તમે જોઈ શકો છો લેઆઉટ મારો પરફેક્ટ આવી ગયો છે. તો મારો લેઆઉટનું પેજ મારું કામ થઈ ગયું. યસ, હા, અંદર વાળા એમ એઝ ઇટ ઇઝ ચાલશે. જો એ બી બતાવી દઉં તમને. હવે એ આપણે ફરીથી જોવું છે લોકલહોસ્ટ ecom, એની અંદર એડમિન. હવે મેં ઓલું ઇન્ડેક્સ વાળું પહેલા પેજ હતું index.html, એનું નામ શું કર્યું મેં, index4. એટલે index4.html લખું છું એટલે જો અહીંયા આગળ મને ઓરિજિનલ વાળું જે પેજ હતું એ બતાવી દેશે, જે હતું એ, કારણ કે મેં ડિલીટ તો કર્યું નથી. હવે સમજાવું. હા, હવે એમાંથી આગળ જઈએ આપણે. માની લો એક્સ્ટ્રામાં લોગિનમાં જાઉં છું. જો લોગિનમાં અહીંયા બતાવે છે એઝ ઇટ ઇઝ. એટલે આ તમને ઓરિજિનલ જે તમારું પેજ છે એ એઝ ઇટ ઇઝ બતાવી રહ્યું છે, કારણ કે હું ઓરિજિનલ ને કોપી કરેલું છે, મેં એને ડિલીટ નથી કર્યું, એમાં કશું ચેન્જ નથી કર્યું. આમાં એઝ ઇટ ઇઝ ચાલશે એ જ રીતે. કયા ઈ ડોટ મેં કયામાંથી હટાવ્યા છે, નવા મેં 12 ફોલ્ડરમાં 12 ફાઇલ મૂકી છે એનામાંથી સ્પેસિફિકલી મેં 12 મૂક્યું છે, એમાંથી મેં કર્યું છે સ્પેસિફિકલી. અંદર વાળાને કશું છે ઓરિજિનલ ટેમ્પલેટમાંથી કોઈ બી ફાઇલને હું ડિલીટ નહીં કરું ક્યારે, અથવા એ ફાઇલને ચેન્જ નહીં કરું, એની કોપી કરીને હું ચેન્જ કરીશ. શું કામ, તો કે ઓરિજિનલ મારી પાસે પડ્યું હશે તો હું પાછું ફરીથી લાવી શકીશ જરૂરિયાત પડશે તો. એટલે આ ઓરિજિનલ વાળું છે અને આ મારું જે મેં અત્યારે લાવ્યો છું index.php કોપી કરેલી ફાઇલ છે. કોન્સેપ્ટ ક્લિયર થયો કે નહીં થયો? હજુ ડાઉટ લાગે છે? CSS ફાઇલ મેં કોપી કરી, CSS ફાઇલ ઓલરેડી છે, મેં ખાલી પાથ બદલ્યો. મેં HTML ફાઇલને કોપી કરી. હવે જ્યારે મેં HTML ફાઇલને કોપી કરી ત્યારે એમાં CSS નો પાથ બીજો હતો, કારણ કે જે જગ્યાએ મેં પાથ જ બદલ્યો છે, કારણ કે એને જે CSS ને જાવાસ્ક્રિપ્ટ નહોતી મળતી ને એ મેં એને પાથ બતાવી દીધો કે અહીંયાથી મળી જશે. બસ એટલું મેં કર્યું છે, એનાથી વધારે મેં કશું નથી કર્યું. મેં CSS ફાઇલમાં એક લાઈન ચેન્જ નથી કર્યું, જાવાસ્ક્રિપ્ટમાં એક લાઈન ચેન્જ નથી કર્યું, ખાલી કારણ કે હું મારું ફોલ્ડર લોકેશન બદલું ને એટલે મારે CSS નો પાથ બદલી જાય, એટલે મારે CSS નો પાથ બદલવો પડે. હવે અહીંયા જે છે એ CSS નો પાથ છે આ બધો. જો હવે હું અહીંયા ડોટ લખ્યું છે એટલે કરંટ ડિરેક્ટરી, ની બદલે પહેલા શું લખેલું હતું, અહીંયા // હતું. હવે આનો મતલબ શું થાય, તો કે એક ડિરેક્ટરી બહાર જાઓ, બીજી ડિરેક્ટરી, બે ડિરેક્ટરી બહાર જાઓ પછી પ્લગઇન ની અંદર જાઓ. હવે હું આમાંથી કરીશ તો મને આ મારી ફાઇલ મળશે જ નહીં. આ જે છે હવે હું આ વસ્તુ અહીંયા જો બધામાં કરી દઈશ ને તો મને મારી CSS જ નહીં મળે. જો હું અહીંયા ફરીથી કરું, હવે આમાં પ્રોબ્લેમ કેવો થશે, મારી CSS બગડી ગઈ, કારણ કે CSS એને મળી નહીં. કારણ કે હવે તમે મને એમ કહો કે આ જે મેં index.php ફાઇલ મૂકી છે એ કઈ જગ્યાએ મૂકી છે, કયા લોકેશનમાં મૂકી છે. હવે આની બહાર જાઓ તમે એટલે કયું આવે, ecom આવે છે. હવે ecom તો તમારું ટેમ્પલેટ જ બદલાઈ ગયું. CSS કોપી નથી કરવાની, CSS એઝ ઇટ ઇઝ જ રહેવા દેવાની છે, એનો પાથ આપણે બદલવાનો નથી. આપણે આપણા કોડમાં એનો પાથ નવો સેટ કરી દેવાનો. પણ એમ નથી, તમે CSS માં આ પ્લગઇન ની અંદર છે. હવે આમ જુઓ તમે આ પ્લગઇન ફોલ્ડર, હા
હા પણ સીએસ ફાઇલ ને કોપી નહીં કરવાની. જો હવે તમે માની લો કે તમે ફ્રન્ટ એન્ડ ની વાત કરો છો, તો ફ્રન્ટ એન્ડ માં મારી પાસે સીએસએસ ની ફાઇલ અહીં કરું કોઈ જગ્યાએ, મારે પાથ મારે એચટીએમએલ માં બદલવાનું, જે બદલવું હોય મારે. સીએસએસ ને ટચ નહીં કરવાનું, ફોલ્ડરમાં પડી હોય એમને રહેવા દેવાની, એને આપણે ડિસ્ટર્બ કરવાની નહીં. સીએસએસ ને ડિસ્ટર્બ કરશું તો બધું વિખાઈ જશે. હવે એકમાં નહીં વિખાય, બધામાં વિખાશે. એક્ઝામ્પલ તરીકે તમને હું બતાવું, જો ઈ કોમર્સ ની અંદર પાછો હું એડમિનમાં જતો રહું. હવે આમાં બધી જો પ્લગઇન ફોલ્ડરનું નામ બદલું છું, બરોબર. હવે હાલત જોજો તમે. હવે એનું ઓરિજિનલ ટેમ્પલેટ જ ખોલું. જો આ ઓરિજિનલ વાળું હતું, બરોબર છે. હવે હું અહીંયા રિલોડ કરું, એને સેશનમાં લઈ લીધું છે એટલે ખુલી રહ્યું છે, બરોબર છે. બાકી આ બધું જ આને સેશનમાં લોડ કરી દીધી હોય તો સેશનમાંથી આવશે. આ જો હવે અટકી ગયું, લો. કારણ કે એને પ્લગઇન ની અંદર જે હતી બધી સીએસએસ બંધ થઈ ગઈ, એટલે એકે સીએસએસ મળી જ નહીં, એટલે કામ એનું બધું બંધ થઈ ગયું. એટલે જ્યારે સીએસએસ હોય, જાવાસ્ક્રિપ્ટ હોય, ઈ ફોલ્ડરને તમારે ટચ નહીં કરવાનું. એચટીએમએલ માં અથવા તમારા પીએચપી માં પાથને ચેન્જ કરવાનો. હું આ ઓરિજિનલ પાછું હતું એને સેટ કરી દઉં છું. અહીંયા પ્લગઇન 2 ની બદલે હું પ્લગઇન કરી દઉં છું પાછું ફરીથી. હવે હું અહીંયા ફરીથી રિલોડ કરું છું, ક્લિયર. કારણ કે બહુ બધી સીએસએસ હશે, બહુ બધી સીએસએસ હશે. તમે અંદર જઈને ખાલી જોવો તો ખરા. આ એડમિન એલટીએ વાળાની જો તમારે મહેનત જોવી હોય ને, કે એમણે કેટલું કામ કર્યું છે અને તમને કેટલું તૈયાર આપ્યું છે, તો એકવાર અહીંયા અંદર જઈને જોઈ લો. આ જો આની અંદર જેએસ છે, કેટલી જેએસ છે? 5-7 જેએસ આપી છે, બરોબર. આ એક ફોલ્ડર, આ બીજું, આની અંદર બી સીએસએસ